एक तरफ भાજપ દ્વારા વિજય રૂપાણી સરકારની 5 વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવ્યો હતો વિરોધ કરવા જઈ રહેલા ક્રોંગી કાર્યકરોને સ્થળ પર જ પહોંચતા પહેલા જિલ્લા કાર્યાલય ખાતે અટકાવ્યા વિજય રૂપાણી સરકારના 5 વર્ષના નવ દિવસીય કાર્યક્રમની ઉજવણીનો કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે આજરોજ જિલ્લા કોંગ્રેસ દ્વારા સેવા સેતુ કાર્યક્રમનો વિરોધ નોંધાવવા કાર્યક્રમ સ્થળ પર જવાનું નક્કી કરવામાં આવ્યું હતું પરંતુ કાર્યકરોની જિલ્લા કાર્યાલય ખાતે જ પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હતા એક તબક્કે પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ પણ જોવા મળ્યું હતું આ વિરોધ પ્રદર્શન દરમિયાન ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો અને સ્ટેશન સુધી વાહનોની લાંબી કતારો લાગી હતી જેમાં નગરજનો પણ અટવાયા હતા કોંગ્રેસના કાર્યકરોએ ભારે સૂત્રાચારો સાથે વિરોધ નોંધાવ્યો હતો આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રણા યુવા પ્રમુખ શેરખાન પઠાણ શહેર પ્રમુખ વિક્કી સોખી આગેવાન સંદીપ મંગરોલા મહિલા આગેવાનો તથા અન્ય કાર્યકરો પણ જોડાયા હતા રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર એના 5 વર્ષની ઉજવણી પ્રજાની તિજોરીના જોર ઉપર કરી રહેલી છે ત્યારે અમને એમને સવાલ કરવા માટે આરોગ્યના ક્ષેત્રે તદંતર નિષ્ફળ નીવડેલી કોરોનાની અંદર આપણે જે પ્રમાણે જોયું છે એ પ્રમાણે દર્દીઓને બેડ નથી મળી શક્યા ઓક્સિજનની વ્યવસ્થા નથી થઈ શકી રેમડેસિવિર ટોસિલુઝુમાબ જેવા ઇન્જેક્શનો નથી મેળવી શક્યા અને દુઃખની વાત તો એ છે કે એની ભારતીય જનતા પાર્ટીની નીતિ પણ સ્થિર નથી અને જે રેમડેસિવિર ઇન્જેક્શન હોય કે પ્લાઝમાની વાત હોય ત્યારે લોકોને લાઈનો લગાવી દીધી અને પછી WHO એ એમ કીધું કે આ પ્લાઝમા થેરાપી અને રેમડેસિવિરથી કોઈ ફાયદો નથી કોરોના દર્દીઓને ત્યારે આવી આ ભારતીય જનતા પાર્ટીની નીતિના કારણે હજારો લોકો પ્રભાવિત થયા હજારો દર્દીઓએ પોતાના જાન ગુમાવી દીધા અને જ્યારે કોંગ્રેસ એ દર્દીઓને કે એના પરિવારજનોને મૃતકોને 4 લાખ રૂપિયા આપવાની જ્યારે વાત કરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ગેંગે ફેફે કરે છે ત્યારે આવી સરકારને કયા અર્થમાં સંવેદનશીલ ગણવી જ્યારે આવી સરકાર આપણી ઉપર રાજ કરી રહી છે ત્યારે આવનારા દિવસોમાં ત્રીજી લહેર દસ્તક દઈ રહેલી છે અને તેવા સંજોગોમાં આરોગ્ય મંત્રી અને સરકારના બીજા જવાબદાર મંત્રીઓ પોતે સોશિયલ ડિસ્ટન્સિંગનો જ્યારે ભંગ કરતા હોય ત્યારે આ સરકારના પાસે કોઈ અપેક્ષા રાખી શકાય નહીં માત્ર પ્રજાની તિજોરીના જોરે જોર દઈને માત્ર પોતાનું માર્કેટિંગ કરી અને લોકોને ગુમરાહ કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહેલી છે ત્યારે કોંગ્રેસ એનો જડબાતોડ જવાબ આપવા માટે નવે નવ દિવસ એકે એક વિષયો ઉપર સરકારને પ્રશ્નો પૂછવાની છે અને જો હિંમત હોય ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર એના આગેવાનોની અંદર તો આવી અને કોંગ્રેસનો સામનો કરે અને સામે બેસીને વાત કરે તો અમે એમને જડબાતોડ જવાબ આપવા માટે પણ તૈયાર છીએ આભાર આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આરોગ્ય બચાવ અભિયાન હેઠળ આજે અમે લોકો પંડિત ઓમકારનાથ હોલ જતા હતા જ્યાં આરોગ્ય મંત્રી કનાની સાહેબ આવેલા તેમને અમે સવાલ પૂછવા જતા હતા કે ભાઈ તમે આરોગ્યની વાત કરો જ પણ છેલ્લા જે 2 વર્ષથી કોરોના જેવી મહામારીમાં 2 લહેર આવી ગઈ એની અંદર જેટલા લોકોના મૃત્યુ થયા એ તમારી નિષ્ફળતાના કારણે ગયા જેના આંકડા પણ એ લોકો છુપાવે છે તમે ડેથ સર્ટિફિકેટ જે આખા ગુજરાતના જો તમે જોવા જાઓ તો 1 લાખ કરતાં વધુ ડેથ સર્ટિફિકેટ ઇસ્યુ થયા એની સામે જે હવે આંકડા બતાવે તે ઘણા ઓછા છે બીજી વાત કરીએ કે ભાઈ કોરોનાની લહેરમાં તો પહેલી વેવની અંદર સૌથી વધારે જો કોઈ મદદમાં આવ્યું હોય તો કોંગ્રેસના નેતાઓ જે કોઈ વધારે જીવ ગુમાવ્યા હોય તે બધા કોંગ્રેસના નેતાઓએ ગુમાવ્યા જ એમને ચાલો ભાઈ કોઈ જગ્યાએ માનો ફૂડ પેકેટ્સની વાત હોય કે દવાઓની વાત હોય બધી જ જગ્યાએ કોંગ્રેસના લોકોએ રોડ પર આવીને આ કાર્ય કર્યું સેકન્ડ લેયરની વાત કરીએ તો બીજી લેયરની અંદર પણ એ લોકો એટલા બધા નિષ્ફળ ગયા કે જે તે જગ્યાએ કે જે તે હોસ્પિટલ હોય નથી એમને ઇન્જેક્શન પૂરતા પાડવામાં આવ્યા ઓક્સિજનની વ્યવસ્થા નથી તો કેટલા દર્દીઓના દ્રશ્ય મીડિયા માધ્યમથી બધા લોકોએ જોયા છે કે કોઈ રોડ પર માનો કે ભાઈ લારી પર કોઈ મરી રહ્યું છે કોઈ રિક્ષામાં કોઈનું જાન ગયું છે તો આ બધા દ્રશ્યોની તમે શાની ઉજવણી કરવા નીકળ્યા પબ્લિકને ગુમરાહ કરવાનું બંધ કરો લોકો માટે કંઈ સારા કાર્ય કરશો તો આવનાર ભવિષ્ય તમને યાદ કરશે કે ભાઈ ભાજપે કંઈ સારું કર્યું એવું તો તમે કોઈ કાર્ય કર્યું નથી ઉલટા લોકોની જાન વધુમાં વધુ ગઈ છે તો આ સાથે હું વિરવા માગું છું ને આવનાર દિવસમાં જે કંઈક અમારા બીજા બી કાર્યક્રમો છે એ ડે ટુ ડે અમે એમની સામે એમને સવાલ પૂછતા રહીશું